નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે। હાલ મિત્રો અમેરિકામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને મિત્રો હાલ કેટલાક વિડીયો પણ તેના વાયરલ થઈ રહ્યા છે। ત્યાં મિત્રો એટલો ધોધમાર વરસાદ વરસી રહ્યો છે કે આખા મકાનો પણ પાણીમાં તણાઈ ગયા છે। હાલ મિત્રો એવી માહિતી મળી રહી છે કે છેલ્લા કેટલાય દિવસથી અમેરિકામાં ભારે વરસાદ વરસી રહ્યો છે। આ ભારે વરસાદને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે। કેટલાક લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે તો કેટલા લોકોના ઘરો તો તણાઈ ગયા છે। હાલ અમેરિકામાં હાઈ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે અને હજી પણ આગામી 5 દિવસ ભારે વરસાદની આગાહી અમેરિકામાં કરવામાં આવી છે। હાલ અમેરિકામાં વરસાદને કારણે ભારે નુકસાન પણ થઈ રહ્યું છે। તેના કેટલાક વિડીયો પણ વાયરલ થઈ રહ્યા છે। એ વિડીયો પણ તમે જોઈ શકો છો। તેમાં કઈ રીતે લોકોના ઘરો પણ પાણીમાં તણાઈ રહ્યા છે।